Hey, hi. This is Sandeep, and you are watching Gujlish only on WebSankul Official. This is our 14th episode of Parts of Speech, part number 3. આજના સેશનમાં ખાસ શું રહેશે? આજના સેશનમાં તમે પાર્ટ્સ ઓફ સ્પીચને આગળ ભણવાના છો, જે અંતર્ગત આજના સેશનમાં આપણે વાત કરવાના છીએ પ્રોનાઉનની. વોટ ઇઝ ધ મિનિંગ ઓફ પ્રોનાઉન? પ્રોનાઉન શું છે? પ્રોનાઉનની ડેફિનિશન શું છે? કેટલા પ્રકારના પ્રોનાઉન હોય છે? પ્રોનાઉન શા માટે ઉપયોગમાં લેવાતા હોય છે? આ બધી જ બાબતોની ચર્ચા આજના સેશનમાં આપણે કરીશું. વધારે સમય ન લેતા આપણે સીધા સેશનની શરૂઆત કરી દઈએ છીએ. સો લેટ્સ સ્ટાર્ટ આર ટુડે સેશન. આપણે સેશનની શરૂઆત કરીશું. ઓકે, એ પહેલા આઈ હેવ એન અનાઉન્સમેન્ટ ફોર યુ. એક નાનકડી અનાઉન્સમેન્ટ કરી દઉં છું. ઇફ યુ આર પ્રિપેરિંગ ફોર ટેટ ઓર યુ આર પ્રિપેરિંગ ફોર જુનિયર ક્લર્ક એઝ વેલ એઝ તલાટી એક્ઝામિનેશન, તો તમે આ મોક ટેસ્ટને પરસ્યુ કરી શકો છો. યસ ફ્રેન્ડ્સ, આને પરીક્ષા પહેલાની પરીક્ષા કહી શકાશે. વેબસંકુલ આયોજન કરી રહ્યું છે મોક ટેસ્ટનું સમગ્ર ગુજરાતમાં 2 એપ્રિલ, અને લગભગ આ આયોજન 15 કરતાં વધારે સ્થળો પર થવાનું છે. જુનિયર ક્લર્ક તથા ટેટ-ટાટની પરીક્ષાને ધ્યાનમાં રાખીને મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવેલું છે. જુનિયર ક્લર્કની મોક ટેસ્ટ નંબર 1 અને ટેટ 1ની મોક ટેસ્ટ નંબર 1 સાથે સાથે જુનિયર ક્લર્ક મોક ટેસ્ટ નંબર 2 એન્ડ ટેટ 2ની મોક ટેસ્ટ જે છે તે યોજાવા જઈ રહી છે તારીખ 2 એપ્રિલ 2023ના રોજ. બંનેની ફીસ તમે ઓન સ્ક્રીન જોઈ શકો છો. સાથે સાથે રજિસ્ટ્રેશન કરાવવા માટે આપણી ટેલિગ્રામની જે ચેનલ છે એમાં એક તમને લિંક મળી જશે. અને જો તમે કોઈ પણ પ્રશ્ન છે, તમને કોઈ પણ ઇસ્યુ છે, ડાઉટ છે, ક્વેરી છે, તો તમે આપેલ જે નંબર છે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તેના પર સંપર્ક કરી શકશો. ચલો, વધારે સમય ન લેતા આપણે આગળ સેશનને વધારીશું અને જોઈએ છે પ્રોનાઉનની ડેફિનેશન શું છે. નોર્મલી પ્રોનાઉનને આપણે એ રીતે પણ ડિફાઇન કરતા હોઈએ છીએ કે સર આ ફોરેન નાઉન છે. ફોરેન નાઉન એટલે શું? તો કે સર આ નાઉનની જગ્યાએ, નામની જગ્યાએ વપરાતો શબ્દ છે. ગુજરાતીમાં નામની જગ્યાએ વપરાતા શબ્દને સર્વનામ કહેતા હોઈએ છીએ. અન્ય જો ડેફિનેશન કરીએ તો અ વર્ડ યુઝ ઇન્સ્ટેડ ઓફ નાઉન ઇઝ નોન એઝ પ્રોનાઉન. ઓર યુ કેન સે ઇન્સ્ટેડ ઓફ નાઉન, ઓર તમે એવું પણ કહી શકો છો ઇન લીવ ઓફ નાઉન, અથવા તો એવું પણ કહી શકો છો રિપ્લેસમેન્ટ ઓફ નાઉન. આ બધા પર્યાયવાચી કહેવાશે, નામની જગ્યાએ વપરાતો શબ્દ. પરંતુ પ્રશ્ન એ છે કે સર આ પ્રોનાઉન વપરાય છે કેમ? પ્રોનાઉનનો ઉપયોગ છે શું? તો પ્રોનાઉનનો ઉપયોગ જાણવા પહેલા તમને એ ખબર હોવી જોઈએ કે પ્રોનાઉન શા માટે બન્યા હશે. તમે નાઉન ભણી ગયા ના પહેલાના સેશનમાં, જેની અંતર્ગત આપણે શું ચર્ચા કરી હતી? તો કે સર આપણે એમાં એ ભણ્યા હતા કે નાઉન એટલે શું? તો કે નાઉન ઇઝ અ નેમિંગ વર્ડ. એના પછી તમે એનું ક્લાસિફિકેશન વગેરે પણ ભણ્યા છો. આવનારા સેશન્સની અંદર નાઉનને ડિટેલમાં આપણે ભણવાના છે, એટલે કે નાઉન નામનું આખું ચેપ્ટર આવશે. નાઉનના આખા પાર્ટ્સ હું લઈને આવવાનો છું તમારી માટે. નાઉન 1, નાઉન 2, નાઉન 3, નાઉન 4 એમ. તો નાઉન જેમ આપણે કારણ જાણ્યું હતું કે કેમ છે, તેમ આપણે પ્રોનાઉનનું કારણ જાણીશું કે પ્રોનાઉન છે કેમ. નોર્મલી પ્રોનાઉનનો ઉપયોગ થતો હોય છે કે જ્યાં મને નામ નથી ખબર. નાઉન જે છે તે અનઆઇડેન્ટિફાઈડ છે. મને નામ નથી ખબર તો હું ત્યાં સર્વનામનો ઉપયોગ કરી શકું છું. અથવા તો અમુક નામ એવા છે કે જે નામ હું નથી લઈ શકતો, ત્યાં મારે પ્રોનાઉનનો ઉપયોગ કરવો પડશે. નંબર 3, અને આનો એક પ્રચલિત ઉપયોગ પણ તમે કહી શકો કે રિપીટેશનને અવોઇડ કરવા માટે પણ પ્રોનાઉનનો ઉપયોગ થતો હોય છે. એટલે કે આના 3 અગત્યના ઉપયોગો છે. ચલો વાત કરીએ છીએ સૌથી પહેલા નાઉનની. સમજી લો કે હું રસ્તા પર જઈ રહ્યો છું, તમે રસ્તા પર જઈ રહ્યા છો, હું જઈ રહ્યો છું, કે કોઈ પણ વ્યક્તિ જઈ રહ્યો છે. રસ્તામાં એને કોઈ એવી વસ્તુ દેખાય છે, ગભરાઈ જાય છે, ડરાઈ જાય છે, ડઘાઈ જાય છે. એ જઈને કોઈને કહે છે કે હે, ત્યાં કંઈક છે. એને વસ્તુનું નામ ખબર છે? તો કે ના. એટલે તો શું કહે છે? ત્યાં કંઈક છે. ઇંગ્લિશમાં આપણે કહીએ તો સમથિંગ ઇઝ ધેર, એવું કહેતા હોઈએ છીએ આપણે. અહીંયા સમથિંગ તમે જે વાપર્યું છે એને ઇનડેફિનિટ પ્રોનાઉન, અનિશ્ચિત સર્વનામ કહેવાય છે. મને વસ્તુ ખબર હોત તો હું કહી શકતો ને કે બુક ઇઝ ધેર, પુસ્તક છે ત્યાં. પેન ઇઝ ધેર. હું નાઉન વાપરતો ને, મને નાઉન નથી ખબર એ શું છે, કંઈક છે, એટલે મેં શું વાપર્યું છે? મેં સર્વનામ વાપર્યું છે, સમથિંગ ઇઝ ધેર. તે રીતે ધારી લો કે તમે ઘરે બેઠા છો અને તમારા દરવાજા પર આવીને કોઈ વ્યક્તિ નોક કરે છે. તમે શું કહેશો? તમે એને જોઈ શકશો? દરવાજાની આરપાર જોઈ શકશો? ના. તમે શું બોલો છો? સમવન ઇઝ ધેર, કોઈક છે. તમને નામ નથી ખબર એટલે તો તમે અચોક્કસ સર્વનામ એટલે કે ઇનડેફિનિટ પ્રોનાઉન યુઝ કરો છો. યસ, અને તમે તરત કહેતા હો છો સમવન ઇઝ ધેર. સમવન શું છે? સમવન એક પ્રોનાઉન છે. સિમિલરલી મારે એક ક્લાસરૂમ છે અને એક ક્લાસરૂમમાં મારે બધાને હોમવર્ક આપવાનું છે. તો તમારે એવું કહેવાનું છે કે આવતીકાલે તમારે બધાએ સેશનમાં હાજર રહેવાનું છે. દરેકે હાજર રહેવાનું છે.
તો હું દરેકનું નામ લઈશ. એ રોનક, એ પરીક્ષિત, એ મોહન, રાહુલ, કુંદન, તમારે બધાએ હાજર રહેવાનું. નામ લઈને કહીશ બધાના? ના. ઈચનો ઉપયોગ કરીશ, એવરીનો ઉપયોગ કરીશ. ઈચ ઓફ યુ. સર આ ઈચ શું છે? દરેકને રિપ્રેઝન્ટ કરે છે. આ પણ એક સર્વનામ છે. તો નામ તમે શા માટે વાપર્યું? તો કે સર મારે બધાના નામ નથી લેવા, એટલે હું સર્વનામનો ઉપયોગ કરું છું અહીંયા. આગળ વધીએ. સમજી લો કે તમે કોઈ મિત્રના સાથે ફરવા જાઓ છો અને તમારો મિત્ર જે છે એ કોઈ સ્ત્રી સાથે વાતચીત કરતો હોય છે. તમે ત્યાં સાઈડ પર જતા રહો છો, સાઈડ પર થઈ જાઓ છો. એ તમારો મિત્ર એ સ્ત્રી સાથે, એ છોકરી સાથે વાત કરીને આવે છે એટલે તમે તરત આમ ક્યુરિયોસિટી જાગી જાય. નોર્મલી આ હ્યુમન બિહેવિયર છે, એટલે કે ક્યુરિયોસિટી જાગે કે એ કોણ હતું. તમને નામ નથી ખબર એટલે તો તમે શું પૂછો છો? કોણ હતું? હુ વોઝ શી? હુ નામ નહીં ખબર એટલે તો શું મૂક્યું છે તમે? હુ. ઘણી વખત આપણે વ્યક્તિનું નામ નથી ખબર હોતી એટલે આપણે એને પૂછતા હોય છે, વોટ ઇઝ યોર નેમ? વોટ ઇઝ યોર નેમ? વોટ હુ શું છે? સર્વનામ છે. ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન જેને કહેવામાં આવતું હોય છે. સો આ બધા તમે જોવો છો તે બધા શું કહેવાય છે? તો સર આ બધા પ્રોનાઉન કહેવાતા હોય છે. પ્રોનાઉનની જો હું વાત કરું તો પ્રોનાઉનના ટોટલ 10 કે 11 પ્રકાર પાડી શકાય. પરંતુ બહુ સ્ટાન્ડર્ડ જો મારે એને ક્લાસિફાઈ કરવા છે, બહુ વ્યવસ્થિત રીતે મારે ક્લાસિફાઈ કરવા છે, તો આના 10 પ્રકાર જે છે તે તમે પાડી શકો છો. તમારે એકેડેમિક્સમાં એને ભણવા છે તો પણ 10 પ્રકાર જે છે તે ઇનફ છે. વન બાય વન આપણે એના ટાઈપ્સ આજે જોઈએ છે, શું કહેવા માંગે છે, કયા કયા ટાઈપ્સ છે. ચલો, પરંતુ સર તમે અહીંયા અમને એક જ વસ્તુ કીધી છે કે આ તો નામ જે છે જ્યારે નથી ખબર હોતી ત્યારે તમે સર્વનામનો ઉપયોગ કરી દીધો. સર એલું બીજું તમે જે કીધું હતું કે અમુક નામ ખબર હોવા છતાં તમે નથી લઈ શકતા. યસ, અમુક નામ આપણને ખબર હોય છે તેમ છતાં આપણે નથી લઈ શકતા. એનું કારણ છે આપણો દેશ જે છે અથવા તો આપણી જે સંસ્કૃતિ છે, આપણું જે કલ્ચર છે તે અનુસાર આપણે અમુક નામો નથી લઈ શકતા. ફોર એક્ઝામ્પલ, સમજી લો કે ઘરમાં આપણા માતા પિતા છે, આપણા શિક્ષકો છે, આપણા ગુરુજનો છે, આપણા વડીલો છે. સમજી લો કે મારો એક દીકરો છે, બરાબર, ધારી લો. એ દીકરો મને એવું કહેવા માંગે છે કે ઓહો ઘરે વહેલા આવી ગયા, તો એ મને યા તો ફાધર, ડેડ, પપ્પા, તમે, આપ કરીને બોલાવશે. મારું નામ લઈને કહેશે સંદીપ. હા સંદીપ આવી ગયો. આપણે આપણા ફાધર કે મધરનું નામ નથી લેતા. સપોઝ કે ભાઈ મારા મમ્મીનું નામ મોહિની છે, મારે જમવાનું મંગાવવું છે એમની પાસેથી, હું નામ લઈને કહીશ મોહિની જમવાનું લાય. જમવાનું તો નહીં આવે, બીજું કંઈક આવશે ઉડતું. સો અમુક નામ જે છે આપણે નથી લેતા. કેમ? આપણી સભ્યતા, આપણી સંસ્કૃતિ એવી છે. સો ગુરુજનો, બરાબર, સંદીપ કે કોઈ સાહેબને નામથી નથી બોલાવતા. આપ, તમે. કર્ટસી છે, આ લેંગ્વેજની કર્ટસી છે, અને કર્ટસી કહેવાય છે નમ્રતા, વિનમ્રતાથી આપણે એમને આપ કે તમે કહેતા હોઈએ છીએ. સો ત્યાં પણ આપણે સર્વનામનો ઉપયોગ કરીએ છીએ. ધે, યુ જેવા સર્વનામો વાપરતા હોઈએ છીએ. સો ફ્રેન્ડ્સ, આ બે ઉપયોગ થઈ ગયા પ્રોનાઉનના. ત્રીજો ઉપયોગ શું છે? ઇંગ્લિશનો આ રિપીટેશનને અવોઇડ કરવા માટે, એટલે સમજી લો કે મારે કોઈ વ્યક્તિ પર નિબંધ લખવો છે અથવા મારે કોઈ એક વ્યક્તિની વાત કરવી છે, એક વ્યક્તિ વિશે મારે ઇન્ફોર્મેશન આપવી છે, એક પેરેગ્રાફ લખવો છે, તો હું વારે વારે એનું નામ લખીશ? ના સર, હું એક વખત એનું નામ લખીશ, પછી બીજી વખત જો એ પુરુષ હશે તો હી અને તેના સાધિત રૂપો વાપરીશ. જો તે સ્ત્રી હશે તો હું શી અને તેના સાધિત રૂપો વાપરીશ, બરાબર. અને જો એ પશુ હશે, કોઈ વસ્તુ વિશે હું વાત કરી રહ્યો છું, તો હું ઇટ અને તેના સાધિત રૂપો યુઝ કરવાનો છું. સો ધેટ્સ ઓલ. તમે 3 એના નિયમો ભણી ગયા છો કે પ્રોનાઉનનો ઉપયોગ શું છે. ક્લિયર? સો તમને જો પ્રોનાઉનનો ઉપયોગ ખબર પડી ગઈ હોય તો તમારે, અને જો આ ઉપયોગ તમને પહેલી વખત ખબર પડી હોય, તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. આનાથી મને એક નવી એનર્જી, નવો ઉત્સાહ મળતો હોય છે વિડીયો બનાવવાનો, કે યસ તમને આજે કંઈક મેં નવું શીખવાડ્યું છે, કે હા સાહેબ આજે ખબર પડી કે પ્રોનાઉન વપરાય છે કેમ. અત્યાર સુધી તો અમે એવું જ વાપરતા હતા કે હી, સી, ઇટ, આઈ, વી, ધે, યુ, આ જ જે છે પ્રોનાઉન હોય છે. ના, આ તો પર્સનલ પ્રોનાઉન છે. આના સિવાયના પણ ઘણા બધા છે. કેમ કે કોઈ પણ વ્યક્તિ પોતાના વિશે, જ્યારે પ્રથમ પુરુષ પોતાના વિશે, એટલે કે હું અત્યારે બોલી રહ્યો છું, તો હું મારા માટે હું જ કરીને વાપરીશ ને. સંદીપ ભણાવે છે, સંદીપ હવે ભણાવશે, સંદીપ હવે સ્લાઇડ ફેરવશે, સંદીપ થોડી બોલીશ, હું કહીશ ને. તે રીતે ભાઈ મારે કેવું છે કે હું ગુજરાતી છું. તમે જે જોઈ રહ્યા છો એ કેવું છે તમારા બધા, હું ગુજરાતી છું, તો બધા આપણે આપણું નામ લઈશું. આપણે બધા ભેગા થઈને કેવું હોય કે અમે ગુજરાતી છીએ, તો આપણે બધા નામ લઈશું. સંદીપ ગુજરાતી છે, રાહુલ ગુજરાતી છે, પૃથ્વી ગુજરાતી છે, વિનય ગુજરાતી છે, મયંક ગુજરાતી છે, ચિરાગ ગુજરાતી છે, હેમંત ગુજરાતી છે. નામ લઈશું આપણે બધા.
ના, અમે ગુજરાતી છે, વી આર ગુજરાતી. આવું જ છે કંઈક ભાષાનું. ભાષાને તમે જેટલી સમજશો એટલી મજા આવશે. કારણ સાથે ભણો, ગોખે ગુજરાત નથી કરવાનું આપણે બોસ. સો એક એવી કમ્યુનિટી ડેવલપ કરવાનું સ્વપ્ન છે મારું ગુજરાતની અંદર કે ના સર બધી વસ્તુના કન્સેપ્ટ ખ્યાલ હોય કે વસ્તુ કેમ થઈ રહી છે, શબ્દ કેમ વપરાય છે, આવો બરાબર. સો આ સ્વપ્ન જે છે તમે બધા પૂરું કરશો અને સ્વપ્નને પૂરું કરવા માટે આપણે બધા ભેગા થઈને એફર્ટ્સ લગાડી રહ્યા છે અને વેબસંકુલ એમાંનું એક સરસ મજાનું પ્લેટફોર્મ છે કે જેમાં તમે આવીને રોજ આ સરસ મજાની ગુજલિશ સિરીઝ નિહાળો છો. તમારો પ્રેમ, તમારા લાઇક્સ, તમારા કમેન્ટ જે છે તે હંમેશા એક નવી ઉર્જાનો સંચાર કરતા હોય છે. આ એપિસોડ આવી રીતે શરૂ રહેવાના છે અને યસ આની એક પ્લેલિસ્ટ પણ આપણે અલગથી બનાવવાના છીએ. તો જોતા રહો ત્યાં સુધી વેબસંકુલ ઓફિશિયલ. લેટ્સ આપણે ફટાફટ એના હવે પ્રકારોની ચર્ચા કરી લઈએ છીએ. ચાલો, તમે જોઈ રહ્યા છો તે બધા ટાઈપ્સ ઓફ પ્રોનાઉન છે, પ્રોનાઉનના પ્રકારો છે. પહેલું છે પર્સનલ પ્રોનાઉન, વ્યક્તિવાચક સર્વનામ જેને કહેવાય છે. આની અંદર પ્રથમ પુરુષ આઈ, વી, એના પછી દ્વિતીય પુરુષ યુ, તૃતીય પુરુષ હી, શી, ઇટ. આ બધા ડિટેલમાં હું તમને સમજાવીશ, પણ આજે ખાલી આજે એની બેઝિક ચર્ચા કરવાના છે. એના પછી છે રેસિપ્રોકલ પ્રોનાઉન. રેસિપ્રોકલ પ્રોનાઉન એટલે શું? ઈચ અધર અને વન અનધરનો સમાવેશ આની અંદર થતો હોય છે. ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉન એટલે શું? તો કે આને વિતરક અથવા તો વિતરક સર્વનામ કહેવાય છે. ડિસ્ટ્રીબ્યુશન કરવું, વિવરણ કરવું, વિતરણ કરવું. ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉનની અંદર કયા કયા આવશે? તો કે સર ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉનની અંદર ઈચ અધર, ઈચ, આઈધર ઓર, નાઈધર ઓર, આ બધાનો સમાવેશ થાય છે. એના પછી ડેમોન્સ્ટ્રેટિવ, ડેમોન્સ્ટ્રેટ કરવું. ડેમો નથી જોતા, પ્રોડક્ટનો ડેમો જોવો છો તમે, કંઈક દર્શાવવું સાહેબ, કંઈક દર્શાવવું. યસ, આને દર્શક સર્વનામ કહેવાય છે. ધીસ ઇઝ અ પેન, ધીસ આ દર્શાવું છું. ધીઝ આર પેન્સ, બહુવચન હોય તો નજીક હોય, ધીઝ આર પેન્સ. ધીસ, ધીઝ ઉચ્ચાર ધ્યાન રાખજો. કોઈ દૂરની વસ્તુ હોય, ધેટ એક વચન હોય, દૂરની વસ્તુ બહુવચન હોય, ધોઝ. ધીસ, ધીસ, ધીઝ, ધેટ, ધોઝ. આ જે છે તે શું દર્શાવતા હોય છે? સચ પણ આવશે આની અંદર. ધીસ, ધેટ સમય માટે પણ વપરાતા હોય છે. આગળ એના ઉપયોગો જોઈશું ત્યારે ચર્ચા કરીશ. રિફ્લેક્સિવ પ્રોનાઉન, પ્રતિબિંબ દર્શક સર્વનામ. એના પછી છે એમ્ફેટિક પ્રોનાઉન, ભાર દર્શક સર્વનામ. રિફ્લેક્સિવ અને એમ્ફેટિક જે છે એનું સ્થાન ખાલી બદલાય છે, બાકી એના રૂપો જે છે તમને સમાન જોવા મળશે. ફોર એક્ઝામ્પલ SELF વાળા જે રૂપો છે તે માય સેલ્ફ, હર સેલ્ફ, હિમ સેલ્ફ, યોર સેલ્ફ, યોર સેલ્ફ, આર સેલ્ફ, ધેમ સેલ્ફ. SELVES અથવા તો SELF વાળા જે રૂપો છે તે આઈ માય સેલ્ફ, મેં મારી જાતે, તો આ એમ્ફેટિક છે. આઈ એન્જોયડ માય સેલ્ફ, હું મારી જાતે એન્જોય કરી રહ્યો છું. આઈ વર્બ પછી માય સેલ્ફ, તો ક્રિયાની ઇફેક્ટ, ક્રિયાનું પ્રતિબિંબ કરતા પર પડે. આઈ એટલે કોણ? હું. એન્જોય એટલે તો કે માણવું સાહેબ. આઈ એન્જોયડ માય સેલ્ફ, હું મારી જાતે. તો એન્જોય જે ક્રિયાપદ છે એનું રિફ્લેક્શન કોના પર પડે છે? મારા પર. એટલે આઈનું રિફ્લેક્ટિવ શું થાય? તો કે સર આઈનું રિફ્લેક્ટિવ ફોર્મ માય સેલ્ફ થાય છે. આગળ ઇનડેફિનિટ, ખબર ના હોય, અચોક્કસ. સમવન, નો વન, કોઈક, કોઈ નહીં. એવરીવન, દરેક. સમવન, નો વન, એનીવન, એનીબડી, સમબડી, નોબડી, એનીથિંગ, સમથિંગ, નથિંગ, એવરીથિંગ. આ બધા જે છે ઇનડેફિનિટ કહેવાય છે. રિલેટિવ પ્રોનાઉન, હુ, હુમ, વોટ, વિચ, ધેટ. આ બધા જે છે તે રિલેટિવ પ્રોનાઉન છે. જે કે જે તરીકે જેનો યુઝ કરીએ છીએ આપણે, કે જે તરીકે જેનો યુઝ થતો હોય છે. હી ઇઝ ધ બોય, હુ વાપરીએ છીએ ને આપણે. મેન ઇઝ ધ ઓનલી એનિમલ ધેટ કેન સ્પીક. મનુષ્ય જ એક તે પ્રાણી છે કે જે બોલી શકે છે, કે જેના અર્થમાં વાપરીએ છીએ. ડિટેલમાં એની સ્ટડી કરવાના છે, આપણે ડિટેલમાં જોઈશું. તમે ક્લોઝ સાથે આગળ જે એડિશનલ ક્લોઝ છે એ ક્લોઝ વાળું વાક્ય એને જોડવા માટે તમે ધેટનો ઉપયોગ કરતા હો છો, વિચનો ઉપયોગ કરતા હો છો, હુનો ઉપયોગ કરતા હો છો. ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન, સપોઝ કે ભાઈ કોઈ વ્યક્તિ આવીને એવું કહે છે કે સર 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 વેબ સંકુલ મેલા મૂક ટેસ્ટ શરૂ થવાના છે. હે, તને કોણે કીધું? હુ ટોલ્ડ યુ? હુ ટોલ્ડ યુ? તને કોણે? નામ, મને નામ નહીં ખબર એટલે તો મેં પૂછ્યું કોણે કીધું? હુ ટોલ્ડ યુ? તો સર હુ નામ નહીં ખબર એની જગ્યાએ વપરાય. હુ ઇન્ટ્રોગેટિવ છે. વોટ ઇઝ યોર નેમ? તારું નામ શું છે? મને નામ નહીં ખબર એટલે તો પૂછ્યું. વોટ શું છે? અહીંયા સર્વનામ છે, ખબર પડી? યસ, સર્વનામ છે એટલે મને નામ નહીં ખબર એટલે તો મેં વોટ અને હુ વાપરી રહ્યો છું. આનો યુઝ એટલો બધો નથી. એક્સક્લેમેટરી પ્રોનાઉન જેને કહેવાય છે, આની અંદર ફક્ત વોટનો સમાવેશ થાય છે. વોટ? શું? ચોકી જતા હોઈએ, સરપ્રાઈઝ દર્શાવવા માટે.
યુઝ થતો હોય છે. પરીક્ષાની દ્રષ્ટિએ જો જોવા જઈએ ને, જો પરીક્ષાની દ્રષ્ટિએ વાત કરું તો આજે પર્સનલ પ્રોનાઉન છે વધારે પૂછાય છે. આની અંદર ક્રમ પણ ભણવાના છે આપણે. પછી રેસિપ્રોકલ પ્રોનાઉન પૂછાતા હોય છે, ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉન પૂછાતા હોય છે, ડેમોન્સ્ટ્રેટિવ પૂછાતા હોય છે. રિફ્લેક્સિવ અને એમ્ફેટિકમાંથી બંનેમાંથી બહુ ઓછા પ્રશ્ન પર હા આવી શકે. ઇનડેફિનિટ પૂછાતા હોય છે, આ વધારે પૂછાય છે. ઇનડેફિનિટ વધારે પૂછાય છે, રિલેટિવ વધારે પૂછાય છે, ઇન્ટ્રોગેટિવ એટલા બધા નથી પૂછાતા, એક્સક્લેમેટરી નથી પૂછાતો. આ બંને સૌથી વધારે, એક પર્સનલ સૌથી વધારે, રેસિપ્રોકલ સૌથી વધારે, બરાબર, અને કહી શકાય કે ડિસ્ટ્રીબ્યુટિવ. યસ, આ 5 જે છે ને એ સૌથી વધારે પૂછાતા હોય છે. ચલો, સો આજના સેશનમાં આટલી માહિતી મેળવી છે આપણે. ધેટ્સ ઇનફ. પ્રોનાઉન વિશેની માહિતી આપી, એનો ઉપયોગ શું છે તે જણાવ્યો છે. જતા એક નાનકડી જાહેરાત કરતો જાઉં છું, બરાબર, ધ્યાનથી જોઈ લેજો, ફટાફટ, વધારે સમય નહીં લો તમારો. કોન્સ્ટેબલની જે 8,000 જેટલી, એટલે ખરેખર કોન્સ્ટેબલની નહીં, પરંતુ પોલીસ મહેકમની, પોલીસ એસ્ટાબ્લિશમેન્ટ જે બોર્ડ છે, એણે 8,000 જેટલી જગ્યા પોલીસ બેડાની અંદર ડિક્લેર કરેલી છે. એમાં એએસઆઈ પીએસઆઈ પણ આવી જશે, કોન્સ્ટેબલ પણ આવી જશે, વગેરે વગેરે. તો જે પૈકી કોન્સ્ટેબલની ભરતી આવનારી છે ટૂંક સમયની અંદર, અને એને અંધાણ આવી ગયા છે કે ભાઈ ટૂંક સમયમાં નોટિફિકેશન વગેરે તમને જોવા મળી શકે. નોટિફિકેશન આવે પછી તમે દોડવાનું શરૂ કરો, એના કરતાં પહેલેથી તમે પ્રિપેરેશન કરી રાખેલી હોય તો તમે જે કહી શકાય ચોક્કસ માસ જે તૈયારી કરવાવાળો છે એમાં તમે અગ્રેસર રહેશો. તો એ સ્વપ્નને સાકાર કરવા માટે તમને અગ્રેસર રાખવા માટે એક સરસ મજાની બેચ આપણે ગાંધીનગર ખાતે લોન્ચ કરેલી છે. જે બેચ 13th એપ્રિલથી, એટલે કે 13મી એપ્રિલથી શરૂ થાય છે. 5 થી 6 મહિનાનું ડ્યુરેશન જે છે 5 થી 6 મહિનાનું રહેશે. ધ્યાન રાખજો, 5 થી 6 મહિનાનું ડ્યુરેશન. પર હા, ધારો કે એક્ઝામ ડિક્લેર થાય છે તો તમને આ સિલેબસ પૂર્ણ કરાવી દેવામાં આવશે, ચિંતા ના કરતા. ટાઈમિંગ જે છે તે બેચનો 8 થી 10નો રહેશે. સરકારશ્રીની જે પણ યોજના તમને મળતી હશે, તમે જે પણ કેટેગરીમાં આવતા હોય, કોઈ યોજના સરકારની ચાલુ છે, કાર્યરત છે, તો એનો લાભ ચોક્કસથી તમને મળવાપાત્ર રહેશે. સાથે સાથે રજીસ્ટ્રેશન તમારે કમ્પલસરી કરાવવાનું રહેશે આપેલ નંબર ઉપર. અને એડ્રેસ જોઈ લેજો, આપણી જે નવી શાખા છે સરગાસણ ખાતે આ બેચ શરૂ થવાની છે. સો આ સાથે હું આજનો આ સેશન જે છે અહીંયા પૂર્ણ કરું છું. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ. સો આ સાથે હું સંદીપ રજા લઉં છું વેબસંકુલ ઓફિશિયલના પ્લેટફોર્મ પરથી. આ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ ધીસ ચેનલ. 8 લાખના નજીક આપણે પહોંચવા જઈ રહ્યા છે. 8 લાખનો પરિવાર થવાનો છે આપણો. અને આ રીતે જ માણતા રહેજો, ઇંગ્લિશને જાણતા રહેજો. મળીએ છીએ નેક્સ્ટ સેશનની અંદર. ત્યાં સુધી જોતા રહો વેબસંકુલ ઓફિશિયલ. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.